हजी पण समय छे अंजारवासीओ जागो, नहींतर भ्रष्टाचार रूपी नगरपालिकानुं तंत्र क्यांक ने क्यांक ढीमक बनी बधुं पूरुं करी नाखशे तेवी परिस्थिति सर्जाशे। સ્ટોરી બાય નીરવ ગોસ્વામી, મા ન્યૂઝ લાઈવ, અંજાર, કચ્છ, ગુજરાત। નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ ચેનલ મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે। નગરપાલિકા સંચાલિત દ્વારા કામ કરવામાં આવેલું હતું। આ ઓછામાં ઓછું આ કામને 5 થી 6 મહિના થયા છે અને તમે અહીંયાની સ્થિતિ જોઈ શકો છો, શું સ્થિતિ છે। અંજારમાં એક એવા રોડ રસ્તા નથી જે સુરક્ષિત હોય અને એમાંથી તમે પસાર થઈ શકો એવા એકે રસ્તા અંજારમાં સુરક્ષિત નથી। ચારે બાજુ અંજારની ઐતિહાસિક અંજારની પરિસ્થિતિ એવી છે કે લોટ પાણી અને લાકડા વડે બનતા આ રોડ રસ્તાની કામગીરી ઉપર ઉઠતા અનેક પ્રશ્ન છે। લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમ છતાં અંજારનું આ સુતેલું તંત્ર કઈ બાજુ કોઈ બાજુ ધ્યાન દોરવા તૈયાર નથી। અત્યારે કોંગ્રેસના આગેવાન અત્યારે આપણી સાથે છે અર્જણભાઈ, એમનાથી વાત કરશું। અર્જણભાઈ, અત્યારે આ ડબલ ઇન્જિનની સરકાર કહી શકાય, કેમ કે કેન્દ્રમાં પણ એ છે અને ગુજરાતમાં પણ વર્ષોથી એ જ છે, તો શું કારણથી જે ધ્યાન દોરવું જોઈએ એ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નથી આવી રહ્યું? ધ્યાન દોરવામાં માત્ર ને માત્ર અંજાર નગરપાલિકાની હું વાત કરું તો સમગ્ર અંજાર નગરપાલિકાની અંદર જે વિકાસના નામે જે કામો થયા છે એ બહુ લાસ્ટ ક્વોલિટીવાળા, એમ કહીએ કે જે કાંઈ રસ્તો આમ આ રસ્તો તો મારા ખ્યાલ મુજબ હમણાં મારા ખ્યાલ મુજબ 2 મહિના પણ નથી થયા અને આગળ રસ્તો થતો જાય અને પાછળ આખો રસ્તો ખૂલતો જાય, તૂટતો જાય, એ જ આ નગરપાલિકાની કામગીરી છે। એટલું આ જ નહીં, અહીંયા બાજુમાં પણ આપ અહીંયા ભયંકર ખાડો જોઈ રહ્યા છો, આ પણ ક્યાંક અકસ્માત સર્જે એમ છે। કોઈનો કોઈ આજે કોઈ પણ માણસ મોતના મુખમાં નથી કહેલાય અને એનાથી પહેલાં આ નગરપાલિકા હું તો કહું છું તો કાંઈ ખોટું નથી, કારણ કે આ નગરપાલિકામાં તમામ રહીશો, તમામ નાગરિકો એટલા બધા ટેક્સીસ આપે છે, છતાંય જે નગરપાલિકા સુવિધા આપવામાં ઊણી ઉતરી નથી અને જે કાંઈ કામ થાય છે એ ભ્રષ્ટાચારથી જ કામ થાય છે। અને તમામ પેવર બ્લોકની કામગીરી હોય કે એક સીસી રોડની કામગીરી હોય કે એક પેવરની એટલે કે ડામરની કામગીરી હોય કે બીજા કોઈ પણ કાંઈ વિકાસના કામો થતા હોય એ એટલા બધા થર્ડ ક્વોલિટીના કામો થાય છે, કારણ કે આના ઉપર કોઈ દેખરેખ રાખતા નથી। માત્ર ને માત્ર વહીવટીતંત્ર જે કાંઈ આમાં જે સંબંધિત છે એ પણ વિટામિન એમને માને છે, નગરપાલિકાના સત્તાધીશો છે એ પણ ભાગબટાઈ કરે છે। એટલા માટે આ અત્યારે જ આ તમે હમણાં જ તાજેતરમાં જે આ રસ્તો થયો થયો હોય અને જે વાતો કરતા હોય વિકાસની, આ તો ખરેખર વિનાશ નોતરે એમ કહું તો કાંઈ ખોટું નથી। અને એવા જ અમારી સાથે પણ એક અહીંયા અમારા જાગૃત નાગરિક છે, કોંગ્રેસના આગેવાન છે એવા નાણભાઈ મારું પણ મારી સાથે છે, એમને પણ આપ જરા એમની પણ એમની પાસે પણ એમના આપ વિચારો લ્યો। ખાસ કરીને તમે અંજારમાં એકે તમને રોડ રસ્તા સુરક્ષિત જોવા મળે છે? ના સાહેબ, નથી મળતા। હું તો અહીંયાથી સમજી લો ને બપોરને સાંજે નીકળું છું પણ 2 વખત આ ટ્રાફિકને આવે છે એ જગ્યાએ કે આ રોડની અંદરમાંથી સાઇડમાંથી જવું પડે છે મારે, કારણ કે આ પાણી ભરેલું છે, આમાંથી જો આપણે જઈએ તો આપણે પડી જ જવાના છીએ ને, તો 2-3 વખત તો હું અહીંયાથી સ્લીપ થઈ ગયો હતો પોતે। આખા અંજારની કેવી સ્થિતિ છે રોડ ના? પરિસ્થિતિ ખરાબ છે સાહેબ। પબ્લિકને અમે એમ કહીએ છીએ કે ભાઈ જાગૃત થશો તો આપણું આ કામ થશે। ખાસ કરીને હમણાં અર્જુનભાઈ, ખાસ કરીને હમણાં જે પબ્લિકના મુદ્દાઓ છે એ તો કોઈ સાંભળવામાં નથી આવી રહ્યા, તો આના પાછળ શું મુખ્ય કારણ? મુખ્ય કારણ માત્ર ને માત્ર એ છે કે ખરેખર લોકો પણ જે આવા પ્રશ્નો છે ઉઠાવે છે, પણ સાથે સાથે ક્યાંક ને ક્યાંક ગમે તે કારણોથી પ્રશ્નો દબાવી દેવામાં આવે છે અને હજુ તો ખાલી વરસાદ એવો માત્ર ને માત્ર 2 ઇંચ જેવો 1.5 ઇંચ જેવા વરસાદમાં આટલું બધું આ રસ્તાઓનું ધોવાણ થઈ જતું હોય તો વધારે રસ્તો થાય, વધારે વરસાદ પડે તો આ રસ્તાઓની અને આ ગામની એટલે કે અંજાર શહેરની શું હાલત થાય એ તો ઉપરવાળો જાણે, કારણ કે અહીંયા અત્યારે જે કાંઈ કામગીરી છે એ સદંતર કામગીરીમાં નિષ્ફળ છે અને માત્ર ને માત્ર જે હલકી ક્વોલિટીનું હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવાની છે અને આ જે સત્તાધીશો છે એને માત્ર ને માત્ર વિટામિન એમ એટલે કે મની સિવાય કોઈ કાંઈ એને કોઈ એને રસ જ નથી। એટલા માટે અમે તો કહીએ છીએ કે અંજારની જાગૃત લોકોને કહીએ છીએ કે આપ જાગો અને આ ભ્રષ્ટાચાર જે એટલો બધો થઈ રહ્યો છે એને ભ્રષ્ટાચારને પર્દાફાશ કરવા માટે આપ બધા આવો અને જ્યારે જ્યારે ક્યાંય પણ આવી કામગીરી ચાલુ થતી હોય અને એ કામગીરી હોય એ સમય દરમિયાન જે નીચલી ગુણવત્તાવાળું કામ થાય છે એના ઉપર આમ જનતાને આમ પ્રજાને પણ રોક લગાવવો જોઈએ
જેથી કરીને આજે સત્તાધીશોની આંખ ખોલે, નહીંતર આ કુંભકર્ણની જેમ સુતા હતા એવાને એવી આ સત્તાધીશો અત્યારે નગરપાલિકા બીજેપીની છે. આ સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં સુતા છે, આમ કહું તો કાંઈ રોંગ નથી, ખોટું નથી. તો મિત્રો, અર્જનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે પહેલાં જ વરસાદમાં આ સ્થિતિ છે, તમે પણ જોઈ શકો છો. અને અંજાર પાસે એવી બાર્ગેનિંગની સુવિધા પણ નથી, એટલે આ બ્લોક જે રાખવામાં આવ્યા છે, કારણ કે અંજાર પાસે આ કોઈ આમ આમ પબ્લિક કે આમ જાગૃત નાગરિક જ રાખ્યા છે, તંત્ર પાસે એનો સમય નથી કે પોતે બાર્ગેનિંગ માટે રાખી શકે બ્લોક. અને તમે આવી આની અંદર પડો અને તમારો અકસ્માત થાય, અને વારે ઘડી આવા જે રોડ તૂટેલ ફાટેલ બનાવવામાં આવે છે, કારણ કે થોડા થોડા દિવસે પાછા એના ટેન્ડર બને અને પાછું એને ભાગ બટાઈમાં ભાગ મળે, એ કારણથી જ આવા રોડ રસ્તા બનતા હોય છે. જોઈ શકો છો અંજારનું જે નગરપાલિકાના ઇન્જિનિયરો છે, જે એ લોકોને તો ગોલ્ડ મેડલ મળવો જોઈએ, કારણ કે આવા રોડ રસ્તા બનાવે છે અને ધ્યાન નથી દોરતા. તો અત્યારે હું અર્જનભાઈને કહીશ કે અર્જનભાઈ, ઇન્જિનિયરો વિશે શું કહેશો તમે? ઇન્જિનિયરોને માત્ર ને માત્ર સતત એસ્ટિમેટો બનાવે છે, અને એસ્ટિમેટો એવા બનાવે છે કે ક્યાંથી આપણે વધારેમાં વધારે ખાયકી થાય છે. અને અત્યારે જ આ રસ્તાની હું આપ વાત કરું ત્યારે એક નગરપાલિકાની એક ફરજ બને છે કે આગળ રસ્તો ખરાબ છે એને હોર્ડિંગ લગાવવો જોઈએ. અહીંયા હોર્ડિંગ પણ નથી લાગેલો, આ તો કોઈક તમારા મારા જેવા કોઈક જાગૃત નાગરિકોએ બ્લોક રાખેલા છે અને રસ્તો આ ક્લોઝ કરેલો છે, કે જેથી કરીને કોઈ પણ આજે વ્હીકલવાળો માણસ છે કે કોઈ વટે માર્ગું જતો હોય, મોતના મુખમાં ન ધકેલાઈ જાય, એના માટે ખરેખર આ જાગૃતિ અને નગરપાલિકાની ખરેખર ફરજ છે. એના કરતાં જે લોકોએ અહીંયા જે જાગૃતતા દાખવી છે એને લોકોને હું ધન્યવાદ આપું છું. પણ નગરપાલિકાના જે ઇન્જિનિયરો છે એ માત્ર ને માત્ર એવા એસ્ટિમેટ બનાવે છે કે એમાં ભ્રષ્ટાચાર ક્યાં વધારે થાય છે, અને એવા આવા બધા એસ્ટિમેટો બનાવે છે ને પોતાની ખાયકી. અને એમાં પણ જે કાંઈ જે બોડી છે એનું પણ વિટામિન એમ ક્યાં, એના તમામ લોકોનું વિટામિન એમ રાખી અને એસ્ટિમેટ બનાવવામાં આવે છે. આના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શું કરવી? ખરેખર આના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી એ કરવી જોઈએ કે જે તે ડિપાર્ટમેન્ટને, અમે પણ જે તે ડિપાર્ટમેન્ટને હેન્ડરાઇટિંગમાં પણ લખીશું, એનું પણ ધ્યાન દોરીશું. કારણ કે આના ઉપર ખરેખર ક્વોલિટી કંટ્રોલ આવે છે, ક્વોલિટી કંટ્રોલને પણ જોવું જોઈએ કે ખરેખર આ કામ છે જે કેવી આની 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 આને થયું છે, કે કામ બરાબર સારા પ્રમાણમાં થયું છે, કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે. આ પણ આના આના વિશે પણ અમે પર્દાફાશ કરીશું. અને લોકોના જે ખરેખર લોકો જે હેરાનગતિ છે, અને એમાં ખાસ કરીને અહીંયા જે આ ભાઈ આપ પણ અહીંયા જોતા હશો કે સદંતર બે મહિનાની અંદર આ કાંકરાઓ નીકળે છે, એટલે સિમેન્ટના નામે તો કાંઈ છે નહીં, અને વરસાદી પાણીમાં નીકળી જાય તો નવાઈની વાત નથી, પણ આ રસ્તો છે વધારે પવન આવ્યો એમાં પણ આ રસ્તો નીકળી ગયો છે, એટલે આ બહુ દુઃખની વાત છે. તો અર્જનભાઈ દ્વારા આપણે જણાવવામાં આવ્યું કે રોડ રસ્તાના કામકાજ દરમિયાન કેવી રીતે ભ્રષ્ટાચાર આદરવામાં આવે છે, અને આ બધો મિલીબટાઈ અને મિલીબટાઈનો ધંધો છે જે બોડી નવી બની છે એવો આક્ષેપ કરવામાં આવ્યા છે. રોહિત ઠક્કર સાથે નીરવ ગોસ્વામી, મા આશાપુરા ન્યૂઝ ચેનલ, અંજાર, ગુજરાત.